I think I know she like it 'cause you હેલો દોસ્તો, તો હાલમાં તમે ડેમોમાં સ્ટેટસ જોયું તેવું સ્ટેટસ બનાવવા તમારે સૌપ્રથમ અલાઇટ મોશનમાં જવાનું રહેશે. અહીંયા ક્રિએટ પ્રોજેક્ટમાં ક્લિક કરી લેવાનું રહેશે અને અહીંયા પ્લસના આઇકન પર જઈ મીડિયામાં જઈ સૌપ્રથમ ફોટો લઈ લેવાનો રહેશે. મિત્રો, આ બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને ટેલિગ્રામ ગ્રુપ છે તો અહીંયા પણ મળી જશે. મિત્રો, તો ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરી લેવું. આવી રીતના ફોટો લીધા પછી અહીંયા 3 ડોટ આવેલા છે તો અહીંયા જઈ ફિલ કમ્પોઝન એરિયામાં ફોટો સેટ કરી લેવું અને અહીંયાથી પ્લસના આઇકન પર જઈ ઓડિયોમાં જઈ અને સોંગ લઈ લેવાનું રહેશે. સોંગ લીધા પછી સોંગની લંબાઈ બરાબર ફોટો પણ લાસ્ટ સુધીમાં લંબાવી લેવાનો રહેશે અને અહીંયાથી એ મીડિયામાં જઈ ઇફેક્ટ વિડીયો લઈ લેવાનો રહેશે અને આ ઇફેક્ટ વિડીયો પર ક્લિક કરી 3 ડોટ આપેલા છે તો અહીંયા જઈ ફિલ કમ્પોઝન એરિયામાં સેટ કરી લેવાનું રહેશે. અહીંયા મૂવી એન્ડ ટ્રાન્ઝેક્શનમાં જઈ આવી રીતના વિડીયો થોડું આ બાજુ ખસેડી લેવાનો રહેશે. આવી રીતના સેટ કર્યા પછી બેક જઈ બ્લેન્ડિંગમાં જઈ લાઇટરમાં જઈ અહીંયા પહેલા નંબરનું ઓપ્શન છે સ્ક્રીન કરી લેવાનું અને અહીંયાથી બેક જઈ આ ઇફેક્ટનો ઓડિયો છે તે 0 કરી લેવાનું રહેશે. મિત્રો, અને અહીંયાથી થોડું લાસ્ટમાં જઈ અને જે ઇફેક્ટનો એક્સ્ટ્રા પાર્ટ છે તે આવી રીતના કટ કરી લેવાનું રહેશે અને અહીંયાથી બેક જઈ એક પ્રોજેક્ટ લિંક મેં તમને આપી છે, તમારે એલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી લેવાની રહેશે. આવી રીતના પ્રોજેક્ટ લિંક હશે. જો આવા ટેક્સ્ટ તૈયાર લખેલા હશે તો તમારે અહીંયા જઈ ઓલ સિલેક્ટ લેયર કરવાના રહેશે અને અહીંયાથી કોપી લેયર કરી લેવાના રહેશે. અહીંયાથી બેક જઈ પાછો જે વિડીયો બનાવતા એ પ્રોજેક્ટમાં જવાનું રહેશે અને અહીંયા જઈ પેસ્ટ લેયર કરી લેવા. મિત્રો, તો અહીંયા સ્ટેટસ બનીને તૈયાર થઈ જશે. અહીંયા ફોટો થોડો લાસ્ટમાં આવી રીતના લંબાવી લેવાનો રહેશે તો બેકગ્રાઉન્ડ સરસ દેખાશે. મિત્રો, તો અહીંયા આઇકન પર જઈ એક્સપોર્ટ કરી લેવાનું રહેશે. મિત્રો, વિડીયો તો એક્સપોર્ટ થાય ત્યાં સુધી આપણે વેઇટ કરી લઈએ. તો જુઓ મિત્રો, અહીંયા વિડીયો બનીને તૈયાર થઈ ગયો છે. તો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, તો આવા તમને સ્ટેટસ વિડીયો જોવા મળશે આપણી ચેનલ પર. તો અહીંયાથી એકવાર આપણે પ્લે કરીને જોઈ લઈએ. તો મિત્રો, આવી રીતના વિડીયો બનીને તૈયાર થઈ જશે. તો તમારે અહીંયા સેવ લખેલું છે તો અહીંયા જઈ સેવ કરી લેવાનું રહેશે તો તમારી ગેલેરીમાં સેવ થઈ જશે. મિત્રો, તો જય હિન્દ, જય ભારત. મળીશું આવતા વિડીયોમાં.